મિત્રો, જય માતાજી। આજે બનાવીશું આપણે ભૂંગળા બટાકા। તેના માટે આપણે ભૂંગળા લઈ લીધા છે અને બટાકા બાફીને એને મેં કટ કરી દીધા છે। જો નાની બટાકી હોય તો ચાલે, પણ થોડા મોટા હોય તો આવતી 2 પીસ કરી દેવા। તે મેં કરી દીધા છે। 4 થી 5 બટાકા નાના નાના હતા એના કરેલા છે। હવે ગાર્નિશિંગ માટે સેવ રાખીશું, કોથમીર અને આ ટોસ્ટ છે, જે ટોસ્ટનું પેકેટ આવે છે ને એમાંથી ટોસ્ટ લીધેલો છે, એનો મેં ભૂકો કરી દીધો છે। આજે આપણે ભૂંગળા બટાકા એક અલગ રીતે બનાવીશું। એના માટે જોઈશે રેગ્યુલર મસાલા અને લીંબુનો રસ અને લીલા મરચાં। હવે સૌપ્રથમ આપણે બટાકાની શાક બનાવીશું ભૂંગળા માટેનું। પ્રથમ આપણે વાટકો લઈ લઈશું, તેમાં આપણે નાખીશું ટોસ્ટનો ભૂકો, હળદર, લાલ મરચું, ધાણા જીરું। પહેલાં ગ્રેવી તૈયાર કરી દઈશું આપણે, પછી વઘાર કરીશું। હવે નાખીશું સ્વાદ અનુસાર મીઠું અને લીંબુનો રસ, અડધું લીંબુનો રસ છે, એને મિક્સ કરી લઈશું। હવે ગેસ ઉપર એક કઢાઈ મૂકેલી છે, ગરમ કરવા તેલ મૂકી દીધું છે। 1 ચમચા જેટલું તેલ લેવાનું અને ગેસની આંચ ફાસ્ટ કરી દઈશું। હવે સૌપ્રથમ નાખીશું લીલા મરચાં, લીલા મરચાં થોડા એ થાય એટલે આપણે ગેસની આંચ ધીમી કરી દઈશું। અને નાખીશું થોડું લાલ મરચું। મરચું બળે ને પહેલાં આપણે પાણી એડ કરી દઈશું, જે મિશ્રણ બનાવ્યું હતું એ ગ્રેવી માટેનું, એને આપણે ઉકાળી લઈશું। હજુ થોડું પાણી નાખીશું, ઉકળશે એટલે જાડો થઈ જશે આપણો ગ્રેવી। હવે ગેસની આંચ ફાસ્ટ કરી દઈશું। ઉકળે પછી આપણે બટાકા એડ કરવાના છે, એને ઉકળવા દઈશું। હવે પાણી ઉકળી ગયું છે આપણું ગ્રેવીવાળું। હવે આપણે અંદર બટાકા એડ કરીશું। હવે આને ઉકાળી લઈશું આપણે, ગેસની આંચ ફાસ્ટ જ રાખીશું। એથી 10 થી 15 મિનિટ જેવું ઉકાળી લઈશું એટલે ગ્રેવી આપણી જાડી થઈ જશે। શાક આપણું થઈ ગયું છે ભૂંગળા બટાકાનું। હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને ભૂંગળા તળીશું। હવે તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે ભૂંગળા તળીશું। આવી રીતે બધા ભૂંગળા તળી લઈશું આપણે। બટાકા રેડી થઈ ગયા છે અને કોથમીરથી ગાર્નિશિંગ કર્યો છે। હવે આપણે એના પર સેવ એડ કરીશું। રેડી થઈ ગયા છે આપણા ભૂંગળા બટેકા અને સોસ સાથે સર્વ કર્યું છે મેં।
જો તમે પણ બનાવજો ભૂંગળા બટાકા, સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય જરૂરથી કરજો. અને જો મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. જો આ રીતે ભૂંગળા બટાકામાં ગ્રેવીવાળું શાક કેવું સરસ થયું છે.